અમદાવાદની રાજસ્થાન હોસ્પિટલમાં આગ લાગી હતી। વહેલી સવારે 4 વાગે બેઝમેન્ટ 2 માં આગ લાગતા ચારેકોર અફરાતફરી મચી હતી। હોસ્પિટલમાં દાખલ 100થી વધુ દર્દી અને કર્મચારીઓના જીવ જોખમમાં મુકાયા હતા। રાજસ્થાન હોસ્પિટલમાં આગને લઈને મનીષ દોશીએ ભાજપ પર આક્ષેપ કરતા નિવેદન આપ્યું કે હોસ્પિટલમાં અનેક દર્દીઓ દાખલ હતા। વારંવાર અમદાવાદની હોસ્પિટલોમાં આગની ઘટનાઓ કેમ બને છે? કોરોના કાળમાં અમદાવાદ રાજકોટની હોસ્પિટલોમાં પણ આગ લાગી હતી। સરકાર કેમ કોઈ પગલાં લઈ રહી નથી? શું માત્ર દેખાવ માટે જ ફાયર સેફટીના સાધનો લાગી રહ્યા છે? તમામ હોસ્પિટલોમાં ફાયરનું ઓડિટ થાય તેવી તેમની માંગ છે। ઉલ્લેખનીય છે કે રાજ્યની હોસ્પિટલોમાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે અનેક દર્દીઓના જીવ જોખમમાં મુકાતા હોય છે। ત્યારે હવે હોસ્પિટલમાં સુરક્ષાને લઈને સરકાર શું પગલાં ભરે છે તે જોવું રહ્યું। પણ સવાલ એ થાય છે કે હોસ્પિટલમાં વારંવાર આગ લાગવાની ઘટના, અમદાવાદ શહેરની અંદર અગાઉ એક હોસ્પિટલની અંદર આગ લાગી હતી, કોરોનાના દર્દીઓ એ બચવા માટે હોસ્પિટલમાં દાખલ થાય, કોઈ પણ રોગના દર્દીઓ પોતે સાજા થવા માટે એમના પરિવાર દાખલ કરતા હોય, ત્યારે હોસ્પિટલની અંદર આગ લાગવામાં જે પરિસ્થિતિ ઊભી થાય છે, તેમ છતાં સરકાર સુધરવાનું નામ નથી। હોસ્પિટલોમાં એ સરકારી હોસ્પિટલ હોય, ખાનગી હોસ્પિટલો હોય, અને આજે બનેલી રાજસ્થાન હોસ્પિટલની ઘટના, અગાઉ ગોત્રી ખાતે આગ લાગેલી, એ રીતે રાજકોટમાં આગ લાગેલી, અમદાવાદની અંદર ખાનગી હોસ્પિટલમાં જેમાં લોકોએ જીવ ગુમાવ્યો। હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું કે શું સરકાર માનવ જિંદગી સાથે આ રીતે રમત રમવાનું ક્યાં સુધી ચાલુ રાખશે? આ હપ્તારાજ અને ગોઠવણના કારણે લાયસન્સોના નામે દેખાવ પૂરતા જ ફાયર એક્સ્ટિંગ્યુશર લાગી જાય, પણ ફાયર સિસ્ટમ કામ જ ન કરે તો માનવ જિંદગી હોમાવી એની માટે કોણ જવાબદાર?